अषाढ़े बीजना पवित्र दिवसे वडोदरा शहर में परंपरा अनुसार भगवान जगन्नाथ जी की रथयात्रा निकलवानी छे। रथयात्रा की तैयारी माटे रथयात्रा मुख्य आयोजक इश्कोन मंदिर द्वारा तमाम तैयारी पूर्ण कर देवामां आवी छे। छेल्ला एक सप्ताह थी भगवान जगन्नाथना रथ ने शनगार सहित अन्य कामगिरी माटे सैकड़ों स्वयंसेवकों जोड़ाया हता अने रथने संपूर्ण रीते तैयार करवामां आव्यो। महत्व छे के मंगलवारे बपोरे 2 वागे वडोदरा शहेरना प्रथम नागरिक एवा मेयर द्वारा आ रथयात्रानुं प्रस्थान करवामां आवशे। भगवान जगन्नाथ, बहन सुभद्रा अने भाई बलराम आम त्रणेय देवो शहेरना राजमार्गो पर निकळशे अने शहेरीजनोने दर्शन आपशे। जगन्नाथ यात्रा माटेनो जे रथ छे ए रथने मंदिरना आयोजकों अने स्वयंसेवकों द्वारा शणगार करवामां आव्यो हतो, उपरांत तेनुं मरामत पण करवामां आवी हती। छेल्ला 42 वर्षोथी वडोदरा खाते भगवान जगन्नाथनी रथयात्रा नियमित निकळे छे अने आज रथ उपर भगवान तेमनी बहन साथे अने भाई साथे सवार थईने नगरजनोने आशीर्वाद साथे दर्शन आपे छे। આવતીકાલે અષાઢી બીજ છે ત્યારે શહેરની અંદર ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે। પ્રતિ વર્ષ જે રીતે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે તેમ ચાલુ વર્ષે પણ અષાઢી સુદ બીજના રોજ રથયાત્રા વડોદરાના રાજમાર્ગો પર નીકળશે ત્યારે ભગવાન જગન્નાથ જે છે જે નગરચર્યા કરવા માટે જે રથ પર સવાર થવાના છે એ રથનું આ અલૌકિક દ્રશ્ય આપણા દર્શક મિત્રો માટે ફેકફેન્ડર લાવ્યું છે। રથની જો વાત કરીએ તો આ જે રથ છે એ રથને પ્રતિ વર્ષે રથયાત્રા નો જે નીકળવાનો સમય છે તે પહેલાં તેને શણગારવામાં આવે છે, તેનું જે મરામત કહેવાય એ મરામત પણ કરવામાં આવે છે, તો સાથે સાથે રંગરોગાણ પણ કરવામાં આવે છે। આપ જોઈ શકો છો આ જે રથ છે એ રથની જે રચના છે ઉપરની તરફની જો વાત કરીએ તો આ જે ગુંબજ છે કાપડનું જે લટકાવેલો છે આખો ગુંબજ છે જે સમય પ્રમાણે અને અનુકૂળતા પ્રમાણે ઉપર નીચે કરી શકાય છે, કેમ કે શહેરની વચ્ચે જ્યારે આ રથ નીકળતો હોય છે ત્યારે ઘણી વખત એ રથની આડસ રૂપે ક્યાંક વાયરો આવતા હોય, વીજ વાયરો કે વીજ રેષાઓને નડતર ન થાય તે માટે પણ અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું છે। અંદરની તરફ વાત કરીએ તો આ જે નીચેનો ભાગ છે ત્યાં રથયાત્રાની અંદર સામેલ જે લોકો છે એ લોકો ઉપરાંત રથયાત્રાની અંદર જે જરૂરિયાતનો જે સામાન છે એ સામાન મૂકવાની અહીંયા સુંદર જગ્યા પણ રાખવામાં આવેલી છે। ઉપરની તરફ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને બલરામજીની 3 કાષ્ઠની જે મૂર્તિ છે એ મૂર્તિ રાખવામાં આવે છે અને પાછળની તરફ ઇસ્કોન મંદિર સાથે જોડાયેલા જે ભક્તો છે રથયાત્રાના જે મુખ્ય આયોજકો છે તેઓ પણ બેસી શકે તેની વ્યવસ્થા કરવામાં આવી છે। અલબત્ત આ જે આખો રથ છે એ રથ સંપૂર્ણ લાકડાનો બનાવેલો છે અને અહીંયા આ રથને ખેંચવા માટે અહીંયા વિશેષ રીતે જે એંગલ્સ બનાવવામાં આવેલા છે એ એંગલ પર દોરડું બાંધવામાં આવે છે અને વડોદરા શહેરના અનેક નાગરિકો આ રથને પોતાના હાથે દોરડાના માધ્યમથી ખેંચીને શહેરના રાજમાર્ગો પર ફરે છે। ત્યારે આ રથ આવતીકાલે બપોરે 2 વાગે વડોદરા શહેરની મધ્યમાં એટલે કે રેલવે સ્ટેશન જે છે ત્યાં પહોંચશે અને ત્યાંથી વિધિવત રીતે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તેનો શુભારંભ થશે। અલબત્ત આ રથની જો વિશેષતાની વાત કરીએ તો ઉપરની તરફ જે સ્ટીયરિંગ આવેલું છે એ સ્ટીયરિંગને હાથથી ફેરવી શકાય તેવી અનુકૂળતા પણ છે અને રથ બેકાબૂ ન થાય, રથ ક્યાંક અવળી દિશામાં ન જાય તે માટે તેનું સંચાલન કરનાર જે વ્યક્તિ છે તે પણ તેને પણ એક પ્રોપર તાલીમ આપવામાં આવે છે। આ રીતે સમગ્ર રથ છે એ રથને વડોદરાના રાજમાર્ગો પર આવતીકાલે ફેરવવામાં આવશે અને આ રથની અંદર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ બેસીને જગતના જે નિયંતા છે તે શહેરના રાજમાર્ગો ઉપર વડોદરાના નાગરિકોને દર્શન કરવા માટે, દર્શન આપવા માટે નીકળશે। આ રથયાત્રાની અંદર મોટી સંખ્યામાં આવતીકાલે વડોદરાના નાગરિકો જોડાશે અને હાલ તો ઇસ્કોન મંદિર ખાતે રથયાત્રાને લઈને જે આયોજકો છે આયોજકોમાં પણ એક ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે। કેમેરા પર્સન ધવલ સાથે તુષાર પટેલ, ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝ, વડોદરા। સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો।